નમસ્કાર દર્શક મિત્રો, આજના મુખ્ય અને અગત્યના સમાચાર વિશે ફટાફટ જાણી લે તો સૌપ્રથમ ગેસ સિલિન્ડરને લઈને આવ્યા મહત્વના સમાચાર। ગુજરાત સરકારે ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને મહત્વની રાહત આપી છે। 38 લાખ એલપીજી ધારકો માટે સરકારે મહત્વનો નિર્ણય લીધો છે। જીતુ વાઘાણીએ જણાવ્યું કે ઉજ્જવલા યોજના અંતર્ગત ગરીબ અને મધ્યમ વર્ગના વર્ષમાં 2 ગેસ સિલિન્ડર મફત અપાશે। ગેસ સિલિન્ડર માટે રકમ સીધી જ ખાતામાં જમા થશે। ગેસ સિલિન્ડર માટે કુલ 650 કરોડની રાહત અપાશે। તેમજ સીએનજી અને પીએનજીના વેટમાં પણ 10%નો ઘટાડો કરાવવામાં આવ્યો છે। આગળના અને મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો કેન્દ્ર સરકાર દિવાળી પહેલાં ખેડૂતોને મુદ્દે મહત્વની જાહેરાત કરી શકે તેવી શક્યતા છે। રાજ્યમાં 11 જિલ્લાઓમાં ખેડૂતોના પાક ભારે નુકસાન થયું હતું અને સર્વે કરાયો હતો। અતિવૃષ્ટિમાં થયેલા નુકસાનનું વળતર પેટે ખેડૂતોને ₹600 કરોડથી વધુ પેકેજ ચૂકવાશે। આવતીકાલે કેબિનેટ બાદ રાજ્ય સરકાર તાજેતરમાં ભારે વરસાદથી જે ખેડૂતોને નુકસાન થયું છે તેઓને માટે ₹600 કરોડનું પેકેજની જાહેરાત કરી શકે છે। મહત્વના સમાચાર આવી રહ્યા છે। પીએમ મોદી દ્વારા દિવાળીને લઈને ગરીબ પરિવારો માટે મહત્વની જાહેરાત કરવામાં આવી છે। તમે ખરીદી કરો તો ધ્યાન રાખજો। આપણે ભારતમાં બનેલા ફટાકડા લઈએ, કદાચ અજવાળું ઓછું કરે, કદાચ ચમકારો ઓછો કરે, અવાજ ઓછો કરે, પરંતુ ભાઈઓ એ અવાજ ઓછો કરશે, ચમકારો ઓછો કરશે, પણ મારા રાજ્યના, મારા દેશના ગરીબોના ઘરમાં ચમકારો આવશે। 2 મિનિટ આકાશમાં ચમકારો આવે કે ના આવે, એના 12 મહિના ચમકારો એના જિંદગીમાં રહે। શા માટે આપણે આપણા દેશનું ના લઈએ ભાઈ? કેજરીવાલે ગુજરાતમાં ફરી એક મોટી જાહેરાત કરી। અરવિંદ કેજરીવાલે આજે ભાવનગરમાં જણાવ્યું હતું કે આઈબીના રિપોર્ટ મુજબ આપની ગુજરાતમાં સરકાર બનશે, પરંતુ તેના માટે તમારે એક જોરદાર ધક્કો મારવો પડશે। આ લોકો ખૂબ જ બદમાશ છે। વધુમાં જણાવ્યું હતું કે 150 સીટો આવી જોઈએ। તેમણે વધુમાં કહ્યું હતું કે પાટીદારો આંદોલન સમયે ખોટા કેસ કરી જેલમાં પૂર્યા। જે સમાજોમાં આંદોલન કર્યું એમના વિરુદ્ધ ખોટા કેસ કર્યા। અમારી સરકાર આવશે તો 15 દિવસમાં તમામ કેસો પાછા ખેંચવામાં આવશે અને અમે જે જાહેરાતો કરી તે બધી જાહેરાતો પૂરી કરવાની પણ ખાતરી આપી છે। જો દર્શક મિત્રો તમને અમારો વિડીયો ગમે અને તમે અમારી ચેનલમાં નવા હોય અને સબસ્ક્રાઈબ ના કર્યો તો સબસ્ક્રાઈબ કરી લેજો। ધન્યવાદ।